હેલો ગુડ મોર્નિંગ મારી ચેનલમાં તમારું સ્વાગત છે। સવારનું બધું જ કામ મેં પતાવી દીધું છે અને કપડાં મેં વોશિંગ મશીનમાં નાખી દીધા છે। કપડાં વોશ તો થઈ ગયા, પણ આજે શું થયું ખબર છે તમને? વોશિંગ મશીનમાં કપડાં સ્પિન જ ન થાય અને પાણી પણ ડ્રેઇન ન થાય। હવે અમે છે ને વોશિંગ મશીનવાળાને ફોન કર્યો કે ભાઈ તમે રિપેર કરવા આવો, એટલે એને અમને કહ્યું કે આજે સન્ડે એટલે અમે નહીં આવી, એટલે આજે તો કપડાં પડા રહ્યા બરાબર। હવે એ મંડેના આવવાના છે, હવે મંડેના પણ કપડાં વોશ નહીં થાય। જ્યારે આવશે અને વોશિંગ મશીન રિપેર કરશે ત્યારે કપડાં વોશ થશે। ઘણી વાર આવું થઈ જાય ત્યારે આપણને એટલો પ્રોબ્લેમ થઈ જાય છે ને, એક તો આપણે પહેલેથી કપડાં મશીનમાં જ ધોતા હોય, પહેલાં હાથે ધોતા હતા એ વાત જ અલગ હતી, પણ હવે જ્યારથી મશીન આવ્યું ત્યારથી કપડાં હાથે ધોતા જ નથી અને જ્યારે કપડાં ધોવાનું આવે ત્યારે શોલ્ડર પેન થઈ જાય। તો પછી કપડાં તો મેં 2 દિવસના રાખી દીધા કે ચલો હવે કાલે અમે કપડાં ધોઈ લઈશું। હવે મંડે વોશિંગ મશીનવાળા ભાઈ આવશે અને મશીન રિપેર કરશે, પછી હું કપડાં વોશિંગ મશીનમાં નાખી દઈશ। આ છે મંડેની ક્લિપ। વોશિંગ મશીનવાળા ભાઈ વોશિંગ મશીન રિપેર કરવા આવી ગયા છે અને એને બધા સ્પેર પાર્ટ ખોલી નાખ્યા છે। હવે આપણને એ બતાવશે કે આમાં શું તકલીફ છે। તમે જોઈ શકો છો કે બધા સ્પેર પાર્ટ સાફ કરી રહ્યા છે બ્રશથી। ઘણીવાર શું થાય કે મશીનમાં આપણે પાવડરને યુઝ કરતા હોય, પાણી ખરાબ આવતું હોય તો પાવડરમાં પણ ભેળસેળ આવતી હોય, તો આ રીતે એકદમ સિમેન્ટ જેવી પોપડી થઈ જાય તો એ પોપડીને એ લોકો સાફ કરી નાખે છે। સર્વિસ કરીને મોકલાવીને બરાબર તમે જ્યારે કરાવો ત્યારે એ પછી એનો જે ક્લિનિંગનો પાવડર આવે છે ને બે ત્રણ મહિને છે એ પાવડરથી તમે ક્લિનિંગ કરી રાખો ને તો આ માટી ના જામે ને લિક્વિડ હવે તમે જ્યારે યુઝ કરશો લિક્વિડમાં તો આપણે સરફેસ કે એરિયલ લાઈવ તો ચાલે ને? હા, એટલે એ થોડું કોસ્ટલી પડે છે ને। તમે જોયું ને પુનિતભાઈ કેવું સરસ સમજાવી રહ્યા છે। માટે આપણે કોઈ પણ વસ્તુ ઘરમાં વસાવીએ તો એની સાવચેતી તો રાખવી જ જોઈએ। જો આ થડ જુઓ તમે, જ્યાં સુધી તમારે પ્રોપર ખોલીને નહીં કરી ને ત્યાં સુધી આ રીતે પડ રહેશે જ જુઓ। બરાબર છે આ બધું નકર હલવાતું જશે પાછું વાલમાં જે ખામ તો બધું હવે પડ થતા જાય ને જો આવા એ બધા નીકળશે, આ બધું તમારું નીટ એન્ડ ક્લીન થઈ જાય પછી। પુનિતભાઈનું કહેવું એવું છે કે આ બધી ગંદકીને સારી રીતે સાફ કરી લેવામાં આવે છે અને જો વોશિંગ મશીન વધારે જામ થઈ ગયું હોય તો વોશિંગ મશીનનું બોડી કાઢીને પણ એને સારી રીતે સાફ કરવામાં આવે છે। તો આ છે પાર્ટ 1 વિડીયો। પાર્ટ 2નો વિડીયો પણ હું તમારી સાથે શેર કરીશ કે વોશિંગ મશીનનું બોડી કેવી રીતે સાફ કરવામાં આવે છે, તે વિડીયો પણ હું શેર કરવાની છું। તો પાર્ટ 2નો વિડીયો સ્કીપ ના કરશો। આમ સર્વિસ આમ કેટલા વખતે કરાવવી જોઈએ આપણે? એ સર્વિસમાં એનો આમ રેગ્યુલર તમે વાપરતા હો ને એનો જે ક્લિનિંગનો પાવડર આવે છે ને એ 3-4 મહિને છે એ ગરમ પાણી સાથે આમાં ઓપ્શન આપેલું છે મશીનમાં। અચ્છા, એ ટપ ક્લીનનું ઓપ્શન કરી ગરમ પાણી સાથે એ પાવડર મિક્સ કરી દેવાનો, કપડા વગર એ સાયકલ ચાલુ કરી દેવાની ટપ ક્લીન વાળી, અને જે છે પ્રોગ્રામ એનું 2-2.5 કલાકનો તમારે પ્રોસેસ એની આખી થઈ જશે, કપડાં ધોવાય એ જ રીતે। એમાં જે આછી મેલ ને બધું જામ્યું હોય ને એ બધું નીકળી જાય। આ તમારું લોંગ ટાઈમ થઈ જાય એટલે પડ થઈ જાય પછી આ રીતે જ નીકળે। અત્યારે પાવડર નાખીને ક્લીન કરો તો કઈ ઇફેક્ટ એટલી બધી ના આવે। બરાબર, હા એ તો જામ થઈ ગયું એટલે વાર લાગે। થોડું તમે રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરો તો બરોબર છે।
જેમ ગાડીની કરાવો એમ આની પણ ટાઈમ ટુ ટાઈમ આપણે સર્વિસ કરતા હોય તો કારણ કે આ વસ્તુ રૂટીન તમારે વપરાવાની જ છે. બરાબર. રૂટીન વસ્તુ વપરાતી અને સર્વિસ તમે ના રાખો તો પછી આ રીતે જામ બધું થઈ જાય. પછી એની ઇફેક્ટ બધી મશીન ઉપર આવે. અચ્છા, ઓકે. તમારું મશીન ઘણી ખરાબ થઈ જતું હોય, મોટરનો, બેલ્ટનો, કપડામાં ડાઘા પડી જાય. હજી વોશની ક્વોલિટી રહી ઓછી થઈ જાય તમારે, કારણ કે લોડ વધી જાય ને મશીનમાં. જે તમે રૂટિંગ એસિડ વાપરો તો એ ના હોય, અલગ એસિડ આવે, એકદમ ઓલું સ્ટ્રોંગ હોય. બરાબર. એ પાણીમાં નાખીને જ યુઝ કરવાનો ને એસિડ? ના, અમે જે વોશ કરવા માટે વાપરીને એ ડાયરેક્ટ જ હોય. અચ્છા, એનું નામ શું હોય છે? એ આપણે બજારમાં મળતું નથી. એસિડ આવે ને હજી ચાંદી બજાર, ચાંદી વાળાના સ્ટ્રોંગ આવે, ઉદ્યોગ વાળાના એ એસિડ છે. અચ્છા, ઓકે. પાછળ મશીનને જેમ પોઝિશનમાં તમે રાખ્યું છે, આ પાઇપ છે આમ દબાયેલી જો ઘર છે. કોઈ પણ મશીન હોય તમારે પાછળની સાઈડ પાઇપ છે ને આ રીતે ઓપન રહે ને એ રીતે રાખવું. બરાબર. એટલે શું છે કે કપડાનું જ્યારે લાસ્ટનું પાણી નીકળે ને એ તમારે જે બધો કચરો રહ્યો એ નીકળી જાય. લાસ્ટમાં પ્રેશર પાણીનું ના હોય એટલે શું છે ડોર છે બધો કચરો ને બધું અહીંયા પાઇપ દબાઈ જાય એટલે કચરો બધો મશીનમાં જમા થઈ જાય. બરાબર. જો આ ઓપન પાઇપ સળંગ રહે તમારી તો કચરો છે તમારું તરત બધું નીકળી જાય, જમા ના થવા દે અંદર. બરાબર, રાઈટ, ઓકે. મશીનના લેવલથી આ ડ્રેનેજ નીચે જ રાખવું, ઉપર રાખશો તો કચરો અંદર રહેશે જ. ઓકે, ઓકે, થેન્ક યુ. કપડાને જ્યારે કપડામાં કોઈ વસ્તુ ડાર્ક હોય ને ત્યારે જે તમારે કપડામાં ડાઘા પડી જતા હોય ને એટલે સમજી લેવાનું કે સર્વિસનો ટાઈમ થઈ ગયો છે. આ રીતે કચરો છે બધું પાણીમાં મિક્સ થતો જાય. ડાર્ક કપડા કાંઈ પણ હોય ને, પેન્ટ છે, શર્ટ છે, એમાં ડાયરેક્ટ તમારે માટીનો ભાગ દેખાય. બરાબર. જોયું ને ફ્રેન્ડ્સ, તમે વોશિંગ મશીન પુનિતભાઈએ કેવી રીતે સાફ કર્યું. જો તમારે આવી કંઈ તકલીફ હોય ને તો જો તમે જામનગરમાં રહેતા હોય તો તમે પુનિતભાઈનો જરૂરથી સંપર્ક કરજો. પુનિતભાઈનો નંબર હું નીચે લિંક આપી દઈશ, તો ચેકઆઉટ કરી લેજો. ફાઇનલી વોશિંગ મશીન સરસ રીતે રિપેર થઈ ગયું છે. હવે મેં કપડાં વોશ કરવા માટે રાખી દીધા છે. જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા બ્લોગની સાથે. બાય બાય.